हेलो दोस्तों, स्वागत है अपने बेबी टेलर में। આપણે આજે બોમ્બે કટોરીનું બ્લાઉઝ સીવવાનું છે અને કટિંગનો વિડીયો તો આપણે આગળ નથી, એટલે કટિંગનો વિડીયો જોવો હોય તો કમેન્ટ કરીને મને કહેજો તો હું વિડીયો બનાવીશ। અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે આપણે અસ્તરને જોઈન્ટ કરી દીધું છે અને હવે આપણે સીવીને બતાવીશું। કટોરીનું આપણે માપ લઈશું। જો આપણી કટોરી આપણે આ માપનું કરવાનું છે તો આવી જ રીતે આપણે માપ લેતા જવાનું રહેશે અને સીવતું જવાનું રહેશે। 3.5ની આપણે નીચેનું ટક્સ દેવાનું છે, ત્યાં છે એ સાઈડ આપણે એવી રીતે નિશાન લઈ લેવાનું। અઢીનું આપણે સવા 3 નિશાન દેતા જઈશું અને આપણે સીવતું જવાનું રહેશે। આવી જ રીતે આપણે 2 કટોરી નિશાન કરી લીધા છે। આવી જ રીતે આપણે આને સીવી લેવાનું રહેશે। બોમ્બે કટોરીનું બ્લાઉઝ આવી જ રીતે બનાવી લેવાની છે। બીજી કટોરીને બી આવી રીતે આપણે બનાવી લઈશું। હા, આપણે 2 કટોરી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે યોગ જોઈન્ટ કરીશું। આપણે કટોરી સાથે આપણે આ યોગને જોઈન્ટ કરીશું। આવી જ રીતે જોઈન્ટ કરતું જવાનું રહેશે। 2 સાઈડ ઊંધું સીધું ઊંધા ન જોડાઈ જાય, ધ્યાન રાખવાનું રહેશે। હવે આપણે જોઈન્ટ કરીને બતાવીશું। આવી જ રીતે હવે આપણે સારી સિલાઈમાં દેવાનું। આવી જ રીતે આપણે 2 ભાગ તૈયાર થઈ ગયા છે। હવે આપણે નીચેની પટ્ટી આપણે જોઈન્ટ કરીશું। નીચેનો જે યોગ હોય ને આવી જ રીતે નીચેના યોગને 2 જોઈન્ટ કરી દેવાના રહેશે। 2 સાઈડના યોગને જોઈન્ટ કરી દઈશું। આવી જ રીતે આપણે 2 ભાગને તૈયાર કરી લીધા છે। હવે આપણે અહીંયા હૂક પટ્ટી, કાચ પટ્ટી અને આઈ પટ્ટી 2 લગાવવાની રહેશે। હવે આપણે અહીંયા કાચ પટ્ટી મૂકીશું, બટન પટ્ટી મૂકીશું।
આવે ત્યાં છીપી દેવાનું રહેશે. ગોળાકાર હોય ત્યાં આપણે છીપીને દેતા જવાનું. જ્યાં આપણો ગોળાકાર છે ત્યાં આપણે કટ લગાવી લઈશું. આવી જ રીતે આપણે ગોળાકાર હોય ને ટક્સ લગાવી લેવાનું. પૂરી એમ આપણે ગળાપટ્ટી મૂકી દીધી છે. હવે આપણે એને આવી રીતે ફોલ્ડ કરવાની રહેશે. ફોલ્ડ કરીને આપણે સિલાઈ મારી દઈશું ઉપરથી. આવી જ રીતે આપણે ફોલ્ડ કરી દેવાની રહેશે. ફોલ્ડ કરતા જઈશું અને સિલાઈ મારતા જઈશું. જોઈ શકશો આવી જ રીતે આપણી ગળાપટ્ટી ફોલ્ડ થઈ ગઈ બે સાઈડ. હવે આપણે બાયું જોઈન્ટ કરીશું. આપણે 20 सेंटर છે यहाँ से निशान लगाया ने वहाँ से अपने यहाँ से 20 सेंटर से लेके तो यहाँ से लेकर यहाँ तक अपनी जॉइंट हो जाए. जो एक्स्ट्रा बाय होगी तो यहाँ निकल जाए और इसे अपने लगा देवानी रहेશે. આપણે બે બાઈને લગાવી લઈશું. આવી જ રીતે આપણે બીજી બી બાઈ જોઈન્ટ કરી દઈશું. આપણે બાઈ સરસ મજાની લાગી. હવે આપણે બીજી જોઈન્ટ કરીશું. આ આપણે બે બાઈ લગાવી દીધી છે. હવે આપણે એને ફિટિંગ પહેલાં આપણે આવી જ રીતે ઉપરથી સિલાઈ મારીશું. પછી આપણે એને ફિટિંગ સિલાઈ દઈશું. પહેલાં આવી જ રીતે આપણે ઉપરથી સિલાઈ બે સાઈડ લઈ લઈશું. બે સાઈડ એવી જ રીતે આપણે સિલાઈ લઈ લેવાની. આપણે બે સાઈડ સિલાઈ લગાવી દીધી છે. તો હવે આપણે એની કમરપટ્ટી ફોલ્ડ કરીશું. આપણે કમરપટ્ટીનું એક્સ્ટ્રા એ કટિંગ કરેલું હતું તો આપણે બીજી પટ્ટી જોઈન્ટ ન કરવી પડે એના માટે હવે આપણે એની પટ્ટી આપણે વાળી દઈશું. આવી જ રીતે આપણે આટલી કમરપટ્ટી આપણે ફોલ્ડ કરવાની છે. હવે આપણે કમરપટ્ટી ફોલ્ડ થઈ ગઈ છે, મેકાઈ ગઈ છે. તો હવે આપણે ફિટિંગ સિલાઈ લઈશું. આવી જ રીતે આપણે પલટાવી દેવાનું અને આવી જ રીતે આમ સિલાઈ લઈ લઈશું. બાયુમાં આપણે કાપડ ઘટ્યું હતું એના માટે આપણે બીજું અસ્તર નાખેલું છે. સિલાઈ લેવાનું રહેશે. આપણે સિલાઈ લઈ લઈશું. બે સાઈડ આવી જ રીતે આપણે સિલાઈ મૂકવાનું રહેશે.
આવી જ રીતે આપણે બ્લાઉઝનું ફિટિંગ લેવાનું રહેશે। यहाँ से इतना मोड़ कर આપણે ફિટિંગ લઈ લેવાનું રહેશે। બે સાઈડ આપણે આવી જ રીતે નિશાન લગાવી દઈશું। હવે હું ફિટિંગ કરીને તમને બતાવું। જોઈ શકશો આવી રીતે આપણે નિશાન લગાવ્યું હતું ને બ્લાઉઝનું, એનાથી આવી જ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું। પછી અહીંયા આપણે જે તમારે આવી રીતે અહીંયા નિશાન લગાવો ત્યાંથી આપણે સિલાઈ લેતા જઈશું। निशान सिलाई लागे આપણું બ્લાઉઝ सिवायने तैयार થઈ ગયું છે। आवा ज अलग अलग वीडियो देखने के लिए हमें लाइक करें, शेयर करें और सब्सक्राइब करें। જોઈ શકો આ બોમ્બે કટોરીનું બ્લાઉઝ આવે આપણી કટોરી। अलग अलग वीडियो देखने के लिए हमें सब्सक्राइब करिए।